હેલો વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન મંદિર વિદ્યાપીઠ દ્વારા આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. કે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની અંદર આ ત્રીજા લેક્ચરની અંદર આપણે બધાએ જે છે એ વંદનાનો જે છે એનું આપણે શરૂઆત કરશું. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના જે 2 લેક્ચરની અંદર જે છે એ આપણે સામાન્ય સમજૂતી જોઈ કે વ્યાકરણ એમાં વિસર્ગ, સર્ગ, ઉપસર્ગ, વ્યંજન, સ્વર આ બધાની આપણે માહિતી જોઈ, બરાબર. હવે એના આધારે જે છે એ આપણે આગળ જે છે એ આપણા પાઠ્યપુસ્તક તરફ જઈ રહ્યા છીએ. તો પાઠ્યપુસ્તકની અંદર વિદ્યાર્થીઓ, તમે તમારા બધાની પાઠ્યપુસ્તક કાઢજો અને એમાં વંદના જે છે એ વંદના નામનું જે ચેપ્ટર છે એ તમે શરૂઆત કરજો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વંદના શા માટે આપવામાં આવે કે આપણે પાઠ્યપુસ્તકની અંદર કે જે વંદના જે છે એ દેવી સરસ્વતીને આપણે વંદના એટલે વંદન, પ્રણામ અથવા નમસ્કાર, બરોબર. કે વિદ્યાની દેવી જે સરસ્વતી છે એને આપણે આખા વર્ષ દરમિયાન અથવા તો હવે પછીના વર્ષોમાં આપણે એને યાદ કરીએ છીએ. આપણા માટે આ 9 વર્ષ છે, શૈક્ષણિક વર્ષ. તો એટલા માટે જે વિદ્યાની દેવી છે એને આપણે વંદન કરવાના છે. તો એટલા માટે આપણે જે વંદના જે છે એ આપણા પાઠ્યપુસ્તકની શરૂઆતની અંદર આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે વંદનાની અંદર તમને 3 શ્લોક આપેલા છે, બરોબર. આમ તો તમારા માટે સંસ્કૃત જે છે એ આ વર્ષનો પહેલો જ વિષય છે, કારણ કે સંસ્કૃત 1-5 ધોરણમાં હતું નહીં, 6ઠા ધોરણથી તમારે મળ્યું છે. તો જે વંદના જે છે એ વંદના વિશે આપણે ચર્ચા કરીએ, પણ એટલું યાદ રાખવાનું કે કોઈ પણ શુભ કાર્ય કરવા માટે સૌ પ્રથમ આપણે જે છે ગણપતજીને યાદ કરતા હોઈએ છીએ, બરાબર છે. કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ વિધિ વિધાન હોય તો આપણે ગણપતજીને યાદ કરીએ. હે ગણપતજી, અમે જે ધારેલું કામ છે એ વિઘ્ન રહિત થઈ જાય, એટલે કે એમાં કોઈ મુશ્કેલી પડે નહીં અને એ મારું કાર્ય છે એ સફળતાથી પૂરું થઈ જાય. તો આપણે તો આપણું આખું શૈક્ષણિક વર્ષ છે, બરાબર. તો આપણું શૈક્ષણિક વર્ષ એટલે આખા વર્ષ દરમિયાન અમે જે કાંઈ શીખીએ એ આપણે સરસ્વતી માતાને આપણે યાચના એટલે કે પ્રાર્થના કરવાની છે કે હે સરસ્વતી માં, અમને એવી બુદ્ધિનો વિકાસ કરજો કે અમે જે છે આ સંસ્કૃત ભાષા રૂપી માતાને એવી વંદન કરી કહેવી જે બુદ્ધિ છે એ બુદ્ધિનો મારો વિકાસ થાય, બરાબર. તો આપણે જોઈએ વંદના વિશે. વિદ્યાર્થી મિત્રો, તમારા અહીંયા જે શ્લોક છે એ શ્લોક તમારે 3-3 પાકા જ કરવાના છે મૌખિક. તમને 3 શ્લોક એમાંથી કોઈ પણ શ્લોક પૂછાઈ શકે એવો છે. અને ગમે ત્યારે તમે કોઈ એવું સંસ્કૃત સાહિત્ય વાંચતા હોય, કોઈ ફિલ્મ જોતા હોય અથવા કોઈ છાપું વાંચતા હોય તો એમાં આપણે જે છે એ આ શ્લોક ખૂબ જ પ્રચલિત છે કે તમે સાંભળ્યો પણ છે. અને હા વિદ્યાર્થી મિત્રો, હજુ 2 દિવસ પહેલા જ ગુરુ પૂર્ણિમા ગઈ તો એ નિમિત્તે પણ આવા શ્લોકો તમે કંઈક ને કંઈક મેસેજ અથવા સમાચાર પત્રની અથવા તો ટીવી અથવા અન્ય કોઈ સામયિક દ્વારા તમે સાંભળ્યા છે અથવા વાંચ્યા છે. તો કયો શ્લોક છે? તો છે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે શ્લોક છે એ શ્લોક તમે અવારનવાર સાંભળ્યો છે અને એ તમારે પાઠ્યપુસ્તકનો પહેલો શ્લોક છે. તો આ શ્લોકને તમારે મૌખિક પાકો કરવાનો છે, પણ કઈ રીતે? તો ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જોઈએ વિદ્યાર્થી મિત્રો.
અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને શ્લોક આપેલો છે, જોઈ શકો છો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બરોબર, આપણે સમજ્યા હતા છેલ્લે બે મીંડા જેવો એને હ કહેવાય, નમઃ મહેશ્વર હ ગુરુ વિષ્ણુ હ ગુરુ હ. બરોબર, તો આજે અહીંયા જે વિદ્યાર્થી મિત્રો તમને જે શ્લોક આપ્યો છે, શ્લોક તમારે મૌખિક પાકો કરવાનો છે. ક્યાં અટકવું, શ્લોકને લઈ સાથે તમારે પાકો કરવાનો છે. તો આ રીતે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ અહીંયા સુધી બોલવાનો છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓકે વિદ્યાર્થી મિત્રો, કદાચ તમારે બધાને આ શ્લોક હવે મૌખિક એટલે કે મોટે પાકો થઈ ગયો છે, અને કદાચ ન થયો હોય તો તમારે છે મૌખિક પાકો એક બે વાર બોલશો એટલે પાકો થઈ જશે. તો હવે આપણે આગળ જોઈએ. ગુરુ બ્રહ્મા, ગુરુ બ્રહ્મા એટલે ગુરુનો ગુજરાતી ગુરુ થાય, અને બ્રહ્મા એટલે બ્રહ્મા. ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ તો ગુરુ વિષ્ણુ છે, ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્દેવો એટલે ગુરુના દેવ, દેવ એટલે મહાદેવ, કે ગુરુના દેવો એટલે કે જે ગુરુ જે છે એના પણ દેવ કોણ છે, મહેશ્વર. પણ મહેશ્વર જે છે એક ભગવાન શંકરનું નામ છે, તો ગુરુ મહાદેવ, ગુરુ મહાદેવ શંકર પણ છે અથવા ગુરુ મહાદેવ પણ છે. બરોબર, આગળ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, ગુરુ સાક્ષાત, ગુરુનો ગુરુ સાક્ષાત એટલે આપણી નજર સામે જે હોય તે. પરબ્રહ્મ, પરબ્રહ્મ એટલે પરમાત્મા, પરમાત્મા એટલે ભગવાન ઈશ્વર જે કહીએ તે, કે ગુરુ સાક્ષાત પરમાત્મા છે. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ એટલે તેવા શ્રી ગુરુને નમઃ એટલે નમસ્કાર હો અથવા વંદન હો અથવા પ્રણામ હો. બરોબર, તો વિદ્યાર્થી મિત્રો એના માટે જોઈએ ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહાદેવ છે, એમ કૌંસમાં તમે શંકર લખી શકો છો. ગુરુ સાક્ષાત પરમાત્મા છે, તેવા ગુરુને નમસ્કાર, તેવા અહીંયા એક શબ્દ એડ કરો, શ્રી બરોબર. ગુરુ બ્રહ્મા છે, આ ગુરુ બ્રહ્મા તો ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ તો ગુરુ વિષ્ણુ છે. બરોબર, ગુરુદેવો મહેશ્વર, ગુરુ મહાદેવ છે. અહીંયા કૌંસમાં તમારે લખવું હોય તો શંકર લખી શકો છો, કારણ કે મહાદેવ અથવા મહેશ્વર એ ભગવાન શંકરનું નામ છે, એટલા માટે લખ્યું છે ગુરુ મહાદેવ છે, એટલે કે દેવોના દેવ તો કે મહાદેવ. એટલે કીધું જો ગુરુના દેવ, જે ગુરુ છે એના પણ દેવ છે, કોણ છે, મહાદેવ. આગળ ગુરુ સાક્ષાત પર બ્રહ્મ, ગુરુ સાક્ષાત એટલે ગુરુ એની સાક્ષાત એટલે એની સામે જે છે, નજર સામે છે એ કોણ છે, તો પરમાત્મા, પરમાત્મા એટલે ભગવાન ઈશ્વર પ્રભુ આપણે જે કહીએ તે. આગળ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ એટલે તેવા, શ્રી એટલે શ્રી, ગુરુવે એટલે ગુરુને, નમઃ એટલે નમસ્કાર હો. બરોબર વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા જે છે એ આના મેં શબ્દાર્થો નથી લખ્યા, કારણ કે આમાં તમને શબ્દાર્થની જરૂર પણ નથી. જે શ્લોકનું જે સંસ્કૃત છે એનું એ તે ગુજરાતી અહીંયા તમને આવે છે. બરોબર, તો અહીંયા જે છે છતાં એવું લાગે તો અમુક શબ્દો છે એના લખી નાખું છું, કે તસ્મે એટલે તેને અથવા તેવા
આગળ પરબ્રહ્મ એટલે પરમાત્મા અથવા પ્રભુ ઈશ્વર તમને જે કહો તે, નમઃ એટલે નમસ્કાર. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ એનો અનુવાદ છે. તમારે અનુવાદ પણ પૂછાય છે અને શ્લોક પૂરતી પણ પૂછાય છે. શ્લોક તો તમે પાકો કરી નાખ્યો, હવે શ્લોકના આધારે તમારે એનું ગુજરાતી અનુવાદ પાકો કરવાનું છે. ગુરુ બ્રહ્મા તો ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ તો ગુરુ વિષ્ણુ છે, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ મહાદેવ છે તો ગુરુ મહાદેવ શંકર છે. આગળ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, ગુરુ સાક્ષાત પરમાત્મા છે, તસ્મે શ્રી ગુરુવે નમઃ, તેવા ગુરુજીને નમસ્કાર હો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ જે છે તમે તમારી નોટબુકમાં લખી રાખજો અને શ્લોકે પાકું કરવાનું છે અને એનું ભાષાંતર પણ તમારે પાકું કરવાનું છે. હવે જોઈએ આપણે આગળનો શ્લોક. વિદ્યાર્થી મિત્રો આ જે શ્લોક છે એ તમને મૌખિક પૂછાય છે એટલે કે શ્લોક પૂર્તિમાં અને આનો અનુવાદ પણ તમને પૂછાઈ શકે એવું છે. તો આપણે શ્લોકને જોઈએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્ય સુસર્વદા. બરોબર, કઈ રીતે? વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્ય સુસર્વદા. બરોબર, તો વિદ્યાર્થી મિત્રો આ શ્લોકને પણ તમારે પાકો કરવાનો છે. તમે એક બે વાર એ શ્લોકને એ રીતે ગાય લય સાથે એને તમે શ્લોકનું ઉચ્ચારણ કરશો એટલે તમને શ્લોક છે એ મૌખિક પાકો થઈ જશે. હવે જોઈએ વક્ર ટુંડ. વક્ર એટલે વાંકું, ટુંડ એટલે ચાંચ થાય અથવા મુખ થાય. ટુંડ એટલે ચાંચ અથવા મુખ. પણ અહીંયા આપણને જે છે મેં સૌ પ્રથમ તમને કીધું હતું કોઈ પણ શુભ કાર્ય કરવું હોય તો આપણે ગણપતજીને યાદ કરવા માટે તો આપણે તો આ પણ શુભ કાર્ય છે ને. આખા વર્ષ દરમિયાન આપણે સંસ્કૃત સાહિત્ય કે સંસ્કૃત ભાષા રૂપે જે માતા છે એને વંદન કરવાના છે અને આખું વર્ષ આપણે સંસ્કૃતને ભણવાનું છે. તો એટલા માટે અહીંયા પણ શ્લોકની અંદર ગણપતજીને આપણે યાદ કરવાના છે. તો ગણપતજીને ખરેખર શું વાંચી હતી? તો કે સૂંઢ. સૂંઢ એટલે ગણપતિનું મુખ. બરોબર, તો અહીંયા આપણે મુખના સંદર્ભમાં જે છે શબ્દાર્થમાં લખીએ છીએ કે વક્ર ટુંડ એટલે વક્ર એટલે વાંકા અથવા વાંકી, ટુંડ એટલે મુખવાળા. કેવા મુખવાળા? વાંકા મુખવાળા. મહાકાય, મહાકાય એટલે મહા એટલે મોટું અને કાય, કાય એટલે શરીર થાય. કાયા એટલે શું થાય? શરીર. તો વિશાળ મોટા શરીર વાળા. પણ અહીં આપણે લખવાનું છે મોટા શું કેવું છે? વિશાળ કાય એટલે શરીર વાળા. સૂર્ય એટલે સૂર્ય ભગવાન જે છે. કોટી એટલે કરોડ, કોટી એટલે કરોડ. સમ એટલે સરખા અને પ્રભ એટલે તેજ વાળા. તો કોટી એટલે કરોડો, સૂર્ય સમાન, પ્રભ એટલે તેજ વાળા. તો આખાનું લખું છું સૂર્ય કોટી સમ પ્રભ
કરોડો સૂર્ય સમાન તેજવાળા નિર્વિઘ્નમ, નિર્વિઘ્નમ એટલે કોઈ પણ કામ છે આપણે પાર પાડવું છે તો એ સરળતાથી પાર પડી જાય, એમાં કોઈ મુશ્કેલી અડચણ આવે નહીં, એટલે નિર્વિઘ્ન એટલે કે વિઘ્ન રહિત, બરોબર, મુશ્કેલી પડે નહીં તેવું નિર્વિઘ્નમ. વિઘ્ન રહિત. કુરુ એટલે કર, મેં એટલે મારું, દેવ એટલે ભગવાન, સર્વ કરીશું, સર્વ એટલે બધા, કાર્યશું એટલે કાર્યમાન, સર્વદા એટલે હંમેશા, તો સર્વ કાર્યશું બધા કાર્ય અથવા કામમાં, પછી સર્વદા એટલે હંમેશા, બરોબર. હવે વિદ્યાર્થી મિત્રો આનું ભાષાંતર તેમ જુઓ. હે, આ વક્ર ટુંડ છે કોના માટે છે? વાંકા મુખવાળા. પણ વાંકા મુખવાળું કોણ છે? તો ગણપતજી છે. કોણ છે? ગણપતજી. તો આપણે લખવાનું છે કે હે ગણપતજી, પછી કરો વાંકા મુખવાળા વિશાળ કાયા અથવા શરીરવાળા, તમે કાયા લખી શકો અથવા શરીર પણ લખી શકો છો, કરોડો સૂર્ય સમાન, કરોડો સૂર્ય સમાન તેજવાળા હંમેશા મારા બધા કાર્યમાં વિઘ્ન રહિત કરજો, બરોબર. શું કહે છે? નિર્વિઘ્નમ એટલે વિઘ્ન રહિત, કુરુ એટલે કરજો, મે એટલે મારા, સર્વ કાર્ય શું એટલે કે બધા કાર્યમાં, સર્વદા એટલે હંમેશા, બરોબર. તો આકાશ લોકનું ગુજરાતી આવું થાય, હે ગણપતજી, અથવા ગણપતજી તમે ઉલ્લેખ ન કરો તો પણ તમને ખબર જ પડી જશે, કારણ કે આગળ આવી જશે કે વાંકા મુખવાળા વિશાળ શરીર અથવા કાયાવાળા કરોડો સૂર્ય સમાન તેજવાળા હંમેશા મારા બધા જ કાર્યમાં વિઘ્ન રહિત કરજો, બરોબર. તો આ જે શ્લોક જે છે એ ગણપતજીને ઉલ્લેખીને છે. તમને એવું પણ પૂછે કે વક્ર ટુંડ છે એ કયા ભગવાનને અથવા તો કયા દેવને ઉલ્લેખીને પૂછવામાં આવ્યું છે? તો ગણપતજીને, બરોબર. અહીંયા સૂર્ય એટલે સૂર્ય, કોટિ એટલે કરોડ થાય, સમ એટલે સરખા, અને પ્રભ એટલે તેજ, તેજ એટલે પ્રકાશ, બરોબર. તો આ જે છે એ આખો શ્લોક તમારો બીજો છે કે જે તમને ભાષાંતરમાં પૂછાય છે અને શ્લોક પૂર્તિમાં પણ પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો આ પણ તમારે છે એ બંને રીતે પાકું કરવાનું છે. ઓકે, તો એક નોટ કરી નાખજો. અહીંયા આપણો ત્રીજો શ્લોક, નમસ્તે શારદે દેવી, વીણા પુસ્તક ધારિણી, વિદ્યારંભ કરિષ્યામિ, પ્રસન્ન ભવ સર્વદા, બરોબર. વિદ્યાર્થી મિત્રો આ પણ ત્રીજો શ્લોક છે જે શ્લોક તમને ભાષાંતરમાં પૂછાય છે અને અનુવાદમાં પણ પૂછાય છે. તો જોઈ લઈએ એનું. નમસ્તે શારદે દેવી, નમસ્તે શારદે દેવી, વીણા પુસ્તક ધારિણી,
વીણા પુસ્તક ધારિણી વિદ્યારંભમ કરિષ્યામિ વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. તો વિદ્યાર્થી મિત્રો, આ જે શ્લોક છે તમે વિચાર કરો, વીણા અને પુસ્તક, ધારિણી એટલે ધારણ કરનારી, તો વીણા અને પુસ્તક કોણ ધારણ કરે છે? તો કે દેવી સરસ્વતી. પણ સરસ્વતીનું નામ બીજું કયું છે? તો કે શારદા. બરોબર. તો નમસ્તે એટલે નમસ્કાર, શારદે એટલે શારદા, અને દેવી એટલે દેવી. વીણા અને પુસ્તક, ધારિણી એટલે ધારણ કરનારી. તો અહીંયા લખી શકાય કે ધારિણી એટલે ધારણ કરનારી, વિદ્યારંભ એટલે કે વિદ્યાની આરંભ, વિદ્યારંભમ એટલે વિદ્યાનો આરંભ અથવા વિદ્યાની શરૂઆત, કરિષ્યામિ એટલે કરીશ, બરો, સર્વદા એટલે હંમેશા, ભવ એટલે થાવો, ભવ એટલે થાવો, અને પ્રસન્ન એટલે પ્રસન્ન. તો એનું આપણે ભાષાંતર જોઈએ કે હે દેવી, વીણા અને પુસ્તક ધારણ કરનારી દેવી શારદા, એટલે અહીંયા હું શારદા જ લખું છું, પણ એને તમારે સરસ્વતી કહેવું તો તમે કામુસમાં લખી શકો, સરસ્વતીને નમસ્તે એટલે નમસ્કાર. હું વિદ્યારંભ કરીશ, એમ હું વિદ્યાનો આરંભ કરીશ, પ્રસન્ન ભવ સર્વ, પ્રસન્ન એટલે મારા પર પ્રસન્ન રહેજે. કોને કહે છે? તો વિદ્યાર્થી જે છે સરસ્વતી માતાને કહે છે, તું મારા પર સર્વદા એટલે હંમેશા પ્રસન્ન રહેજે. રહેજે ન કેવું હોય તો થાઓ. બરોબર. તો આ જે શ્લોક છે એનું ભાષાંતર વિદ્યાર્થી મિત્રો જે છે એ લખી નાખજો.